હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલી મેથીના ગાંઠિયા. તો ફ્રેન્ડ્સ, સૌરાષ્ટ્રના પ્રખ્યાત ગાંઠિયા છે અને ગાંઠિયા બનાવવા માટે બધી નાની નાની ટિપ્સ મેં તમને આગળ વિડીયોમાં જણાવેલી છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. અને સાથે ગાંઠિયા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી પણ બનાવશું. તો ચાલો બનાવીએ મોઢામાં મૂકતા જ સળસળાટ ગળે ઉતરી જાય ને એવા પોચા રૂ જેવા મેથીના ગાંઠિયા. તો મેથીવાળા ગાંઠિયા છે તો પહેલાં મેથી સમારી લેશું. તો અહીંયા મેં ફ્રેશ મેથી લીધી છે અને તમે જોઈ શકો છો કે મેથીના પાન ચૂંટી લીધા છે, દાંડલીનો ભાગ નથી લીધેલો. પહેલાં તો મેથી આપણે બારીક સમારવાની છે, બને એટલી બારીક મેથી સમારી લેવાની, જેથી ગાંઠિયા બનાવવા ટાઈમે મેથી સરળતાથી ઝારામાંથી નીકળી જાય. આ રીતે આપણે એકદમ બારીક મેથી સમારી લેશું. મેથી સમારી લીધી છે. હવે મેથીનો આપણે માપ કરી લઈએ. તો અહીંયા આપણે મેથી અડધો કપ જેટલી લેવાની છે. ગાંઠિયાનો લોટ બાંધવા માટે અહીંયા મેં 2 કપ ચણાનો લોટ લીધો છે. વજનમાં જોઈએ તો 250 ગ્રામ છે. ચણાનો લોટ ચાળીને જ ઉપયોગમાં લેવાનો. તો ચાળેલા ચણાના લોટ સાથે આપણે અડધો કપ બારીક સમારેલી મેથી ઉમેરશું. ખાસ કરીને તમે ભાયાવદર કે ઉપલેટા ગયા હશો ને તો પ્રસંગમાં કે સવારમાં તમે નાસ્તો માગો ને તો તમને મેથીવાળા ગાંઠિયા જ ખાવા મળશે. હવે આપણે અડધો કપ મેથી સાથે 1/4 કપ જેટલું સિંગ તેલ લીધેલું છે. મારા ઘરમાં હંમેશા સિંગ તેલનો જ ઉપયોગ કરું છું. તમે તમારા ઘરમાં વપરાતા તેલનો ઉપયોગ કરીને આ ગાંઠિયા બનાવી શકો છો. અહીંયા મેં 1/4 ટેબલસ્પૂન જેટલા સોડા લીધા છે. આ સોડા તમને સોડા એસ તરીકે તમે કોઈ પણ કરિયાણાની દુકાનમાં કહેશો ને એટલે મળી જશે, કે પછી કોઈ કંદોઈની દુકાને તમે ગાંઠિયાના સોડા માગશો ને તો એ પણ મળી જશે. અને ગાંઠિયાના સોડા આ રીતે તેલ સાથે સારી રીતે મિક્સ કરીને પછી ઉમેરવાના, કે લોટ સાથે સોડા બરોબર મિક્સ ના થાય ને તો ગાંઠિયા લાલ થઈ જતા હોય છે. એટલે આ પ્રોસેસ ખાસ ધ્યાનમાં રાખવાની. તો અહીંયા તમે જુઓ કે તેલ સાથે સોડા એકદમ સરસ મિક્સ કરી લીધા છે. તેલ આપણે લોટ સાથે ઉમેરી દઈશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલો અજમો હાથેથી ચોળીને ઉમેરશું. ચણાના લોટની કોઈ પણ વેરાયટીમાં અજમાનો ખાસ ઉપયોગ કરવો, અને એમાંય પણ તમે જો ગાંઠિયા બનાવતા હોય ને તો અજમા વગર તો ગાંઠિયાનો સ્વાદ જ ના આવે, એટલે ખાસ ઉમેરવાના. અને અડધી ચમચી મરી પાવડર ઉમેરશું. હવે બધી જ સામગ્રી એક વખત હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું, જેથી તેલનું મોણ લોટના એક એક કણમાં આવી જાય અને મેથી પણ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. ગાંઠિયાનો લોટ બાંધવામાં આ રીતે પોળા વાસણનો ઉપયોગ કરશો ને તો લોટ બાંધવામાં સરળતા રહેશે અને લોટ સાથે મૂણ પણ સારી રીતે મિક્સ થઈ શકશે. અહીંયા તમે જુઓ કે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી લેતા લોટ બાંધશું. ચણાના લોટમાં ક્યારેય પણ એકી સાથે પાણી નહીં ઉમેરી દેવાનું, કારણ કે ચણાનો લોટ બહુ ઓછું પાણી એબ્ઝોર્બ કરતું હોય છે. એટલે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને લોટ સાથે મિક્સ કરતું જવાનું. ચણાનો લોટ એકદમ સ્ટીકી હોય છે, એટલે હાથમાં અને કથરોટમાં પણ ચોંટી જતો હોય છે. હવે અહીંયા તમે જુઓ કે મેં લોટ બાંધી લીધો છે, પણ થોડો કઠણ રાખેલો છે. આ લોટ જેમ જેમ આપણે ઉપયોગમાં લેવાનો હોય ને એ રીતે આપણે ઢીલો કરવાનો. તો અહીંયા 1 લુવો જેટલું તમારે ઝારા માથે આવે ને એટલો લુવો લેવાનો અને થોડું પાણી લઈ અને લોટને સરસ મસળી લેવાનો. અહીંયા તમે જોઈ શકો છો કે લોટનો કલર થોડો ડાર્ક છે. જેમ જેમ તમે લોટને આ રીતે મસળશો ને એમ લોટનો કલર લાઇટ થઈ જશે અને તમારા ગાંઠિયા એકદમ પોચા રૂ જેવા તૈયાર થશે. એટલે આ પ્રોસેસ પણ ખાસ કરવાની. અહીંયા તમે બંને લોટના કલરનો ડિફરન્સ જોઈ શકો છો. થોડો મસળતા લોટ એકદમ લાઇટ થઈ ગયો છે. આ રીતે એક એક લુવો લેતું જવાનું અને થોડું થોડું મસળી અને તૈયાર કરતું જવાનું. અહીંયા આપણો ગાંઠિયા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે અને આ બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ચાલો ગાંઠિયા બનાવી લઈએ. ગાંઠિયા માટે તેલનું ટેમ્પરેચર ખાસ જરૂરી છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં આપણે તેલ ચેક કરી લઈએ. તો થોડો લોટ આપણે તેલમાં ઉમેરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તરત જ લોટ ઉપર નથી આવતો. આ રીતે તેલનું ટેમ્પરેચર હોવું જોઈએ. અહીંયા તમે જોયું ને, લોટ થોડી વાર રહીને ઉપર આવ્યો. આ રીતે તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને પછી ગાંઠિયા બનાવવાના. ગાંઠિયા બનાવવા માટે આ રીતે મેં ચંપાકલી ગાંઠિયાનો જારો લીધેલો છે. જો તમારી પાસે જારો ન હોય તો કઈ રીતે બનાવવા એ પણ હું તમને આગળ જણાવીશ. જારો કડાઈ પર રાખી દીધો છે અને લોટ આપણે
ઝારા પર લઈ લેશું. આગળના હૂંક છે ને આ રીતે કડાઈ ઉપર રાખી દેવાના અને સેફલી આપણે આ ગાંઠિયા બનાવવાના છે. જો તમે પહેલી વખત બનાવતા હોય ને તો કોઈને આગળ કડાઈ પકડવા માટે રાખવાના. હાથેથી આ રીતે પ્રેસ કરી અને ગાંઠિયા તેલમાં પાડી લેશું. ગાંઠિયા પાડવામાં હંમેશા હથેળીનો આ પાછળનો ભાગનો ઉપયોગ કરવાનો. આ રીતે પ્રેસ કરશો ને એટલે એક સરખા ગાંઠિયા તૈયાર થશે. અને ઝારામાં તમે જોઈ શકો છો કે આ રીતે બધી બાજુ ઘસવાનું. મેથી તમારી એકદમ બારીક સમારેલી હશે ને તો જ આ મેથીવાળા ગાંઠિયા તમે ઝારામાં પાડી શકશો. જો મોટી મેથી હશે ને તો મેથી ઝારામાં ફસાઈ જશે અને ગાંઠિયા બરોબર પડશે નહીં. બધા જ ગાંઠિયા આપણે કડાઈમાં પાડી લીધા છે. હવે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ઝારા ઉપર લાગેલો લોટ છે ને બધો આ રીતે તાવીથાથી ઉપાડી લેવાનો અને ઝારા ઉપર થોડું પાણી લગાવી દેવાનું જેથી ગરમ ઝારામાં લોટ ચીપકી ના જાય. હવે ગાંઠિયા આપણે ઝારામાંથી પાડી લીધા પછી તરત જ પલટાવવાના નથી. થોડા તળાઈ જાય ને એટલે હળવા હાથે આ રીતે પલટાવી લેશું. ગાંઠિયા પાડી લીધા પછી ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની અને જ્યારે ગાંઠિયા પાડો ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની જેથી ગાંઠિયા પાડવા ટાઈમે હાથમાં વરાળ ના લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા માખણિયા ગાંઠિયા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. એક બેચના ગાંઠિયા તળાય ને ત્યાં સાઈડમાં બીજી બેચ માટે થઈને લોટ આપણે ઢીલો કરી લેવાનો. તૈયાર થયેલા ગરમા ગરમ ગાંઠિયા ઉપર થોડી હિંગ છાંટી દેવાની અને સાથે થોડો મરી પાવડર છાંટી દેવાનો. ફ્રેન્ડ્સ, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને. તો અહીંયા તમે જુઓ કે માત્ર 2 કપ લોટમાંથી 500 ગ્રામ જેટલા આપણા ગાંઠિયા તૈયાર થયા છે. ગાંઠિયા તો તૈયાર થઈ ગયા પણ ગાંઠિયા સાથે ખાવા માટે મરચાં પણ જોઈશે. મરચાં તળી લેશું. મરચાં તળતા પહેલા મરચાંમાં ચેકો ખાસ મારી દેવાનો નહીંતર મરચાં ઉડશે. અને આ રીતે જારો રાખી દેવાનો જેથી મરચાં ઉડવાની બિલકુલ શક્યતા ના રહે. તળેલા મરચાં પ્લેટમાં લઈ અને તરત જ ઉપર મીઠું છાંટી દઈશું. મરચાં તૈયાર થઈ ગયા છે. હવે ગાંઠિયા સાથે ખાવા માટે સ્પેશિયલ સંભારો અને ચટણી પણ બનાવી લઈએ. ગાંઠિયા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો મિક્સર જારમાં દાંડલી સહિત કોથમરી ઉમેરશું. કોથમરી હંમેશા દાંડલી સહિત જ લેવાની જેથી ચટણી એકદમ સ્વાદિષ્ટ બને. સાથે 2 લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. આ રીતે રફલી સમારીને ઉમેરી દઈશું. 1 ટુકડો આદું એ પણ બારીક ટુકડામાં સમારીને ઉમેરી દઈશું જેથી ચટણી ઝડપથી પીસાઈ જાય. સાથે અડધા લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, 1/2 ચમચી ખાંડ અને તૈયાર કરેલા ગાંઠિયા ઉમેરશું. ગાંઠિયાની ચટણી હંમેશા થોડા ગાંઠિયા ઉમેરીને બનાવશું તો ચટણી એકદમ સરસ થીક બનશે. ગાંઠિયા સાથે ખાવાની ચટણી થોડી થીક રાખવાની હોય છે. હવે 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને ચટણી પીસી લેશું. અહીંયા આપણી ચટણી તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત અને થીક ચટણી તૈયાર થઈ છે. ચટણી સાઈડ પર રાખી દઈશું અને ગાંઠિયા સાથે ખાવા માટે સ્પેશિયલ સલાડ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં 1 ગાજર છીણીને લીધું છે. સાથે બારીક સમારેલી કોબી અને સમારેલા ટમેટાં લીધા છે. પહેલાં બધું સારી રીતે મિક્સ કરી લેશું. હવે મસાલા કરશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, 1/2 ચમચી ધાણા જીરું, 1/2 ચમચી લાલ મરચું પાવડર, થોડી ફ્રેશ સમારેલી કોથમરી, અડધા લીંબુનો રસ ઉમેરશું. સાથે થોડી ખાંડ પણ ઉમેરી દઈશું. આ સલાડ થોડું ખાટું મીઠું હશે તો ગાંઠિયા સાથે બહુ સરસ લાગશે. બધું સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણું સલાડ, ચટણી અને તળેલા મરચાં તૈયાર છે. તો હવે ગાંઠિયા સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને. એટલા મસ્ત આ ગાંઠિયા તૈયાર થાય છે ને કે બનાવશો ને એટલે પડાપડી કરતાં તમારા ઘરમાં આ ગાંઠિયા ખૂટી જશે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.